5.2 अंदर 15 दाखला में एवं आप एन क्या मूल्य माटे बे समांतर श्रेणीओ एक आपेली से 63 65 67 अने 3 10 17 ना एन में पद समान होय एटले के बन्ने ना एन शोधवाना क्या पद एवा हशे के बन्ने ना समान हशे बराबर छे एटले एन शोधवाना छे केटलामो पद एवो हशे के आ श्रेणी बन्ने भेगी थई जती हशे जो 3 10 17 तो आनी अंदर 7 7 नो अंतर छे अने अहींया केटलुं छे तो के 63 65 बबे नो अंतर छे एनो मतलब के आ श्रेणी अमुक समय जता आगळ अमुक आंकड़ा जाय एटले आनी साथे थई जती होय तो कया अंक पर एटले के एनुं क्यूं पद हशे एन शोधवानो छे के कया पद उपर बन्ने एक सरखा बन्ने श्रेणी छे एक ज अंक उपर भेगी थती हशे तो एना माटे बन्ने ने एन शोधवा पड़े बन्ने ना एन सरखा छे एवुं कीधुं छे तो ए सरखावा पड़े बराबर छे तो आपणे अहींया करीए तो शुं थशे पहेली श्रेणी लईए तो पहेली श्रेणी कई आपेली छे आपणे तो पहेली श्रेणी छे 63 65 67 बराबर तो आनी अंदर ए बराबर कितना थाय तो ए बराबर से 63 अने डी बराबर कितना थसे तो डी बराबर से 65 बाय 63 65 माइनस 63 अब 65 में 63 जाए तो कितना वधशे तो कि बे वधे एनो मतलब के चढ़ता क्रम में छे तो कितना आया बे आया पछी आगळ जईए तो आपणी पासे हुं आपेलुं छे बीजी एक श्रेणी आपेली छे आ तो अपने मिली गयो आनो एन शोधो होय तो पण आपणे शोधी शकीए एन बराबर ए प्लस एन माइनस वन इंटू डी ओके तो आनी अंदर आपणे जोईए तो ए एन आपणे एन तो छे नहीं तो आपणे शोधवानो छे तो ए एन बराबर ए ए एटले केटला तो के 63 प्लस एन तो आप्यो नथी माइनस वन इंटू डी डी एटले केटला तो के 2 ओके तो आ रीतनु थशे पछी आपणे अंदर गुणीए तो केटला थाय तो के 63 प्लस आने अंदर जवा दीए तो शू थाय 2n - 2 अने 63 माथी 2 जाय तो केटला वधशे तो आपणे अहींया लखी शकीए 61 + 2n थई गयुं 61 + 2n तो आ an आई गयो हवे आ पेली श्रेणी नो an आव्यो हवे आपणी पासे हजी एक श्रेणी छे जे बीजी श्रेणी छे एने आपणे जोईए तो आपणी पासे कई श्रेणी छे 3 फरी आपणे बीजी श्रेणी लईशुं तो एमां शुं आवशे तो जोईए आपणी पासे बीजी श्रेणी कई छे तो के 3 10 17 आ रीतने आपणी पासे एक बीजी श्रेणी आपेली छे आनी अंदर ए केटला आप्या छे तो आनी अंदर आपणे केपिटल ए लईए जे पेलो छे एने हुं कहीशुं केपिटल ए केटला आप्या छे 3 पछी केपिटल डी बराबर केटला आप्या छे तो के 10 - 7 10 - 7 એટલે કે ઓલા 10 - 3 એટલે કેટલા આવશે 7 તો એમાં ડી કેટલો છે તો કે 7 7 નો તફાવત છે બરાબર છે તો પછી આનું પાછું સૂત્ર મૂકશો તો હવે અહીંયા જે સ્મોલ હતો એની જગ્યાએ કેપિટલ એન એ એન બરોબર એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી હવે પાછી કિંમત મૂકશો તો શું આવશે એ એ એટલે કેટલા છે તો કે 3 છે પ્લસ એન માઇનસ વન અને ડી એટલે કેટલા છે તો કે 7 છે હવે આ બંનેને આપણે જોઈન્ટ કરીએ તો એ એન આપણને મળશે કેટલો મળશે એ એન બરોબર 3 7 1 7 એટલે કેટલા થશે 7 એન 7 માઇનસ છે ને પ્લસ છે એમાંથી જાય તો કેટલા વધશે 4 એનો મતલબ કે એ એન કેટલા આપણી પાસે આવ્યા તો કે 7 એન - 4 અને આ કેટલા આવ્યા હતા તો આપણી પાસે એ એન કેટલા હતા તો કે એ એન હતા 61 + 2n હવે આ બંને સરખા છે જો એવું કહે છે n માં પદ તો આ n નું પદ અને આ પણ n નું પદ તો બંનેના n માં પદ સરખા છે તો n કેટલા હશે આ કેટલા હશે કે જેથી બંનેના પદ સરખા થાય છે તો આપણે n શોધવાનું છે તો n શોધવા માટે બંનેને આપણે સરખાઈ દઈએ આને અને આને આ બંનેને સરખાઈએ તો શું થશે an બરોબર an આ બંનેને આપણે સરખાઈએ તો n કેટલા હતા તો કે 7n - 4 અને આ બાજુ કેટલા આવશે તો 61 + 2n 61 + 2n થઈ ગયું હવે આની ગણતરી કરીએ આ 2n ને આ બાજુ આવવા દો 7n માંથી 2n માં જાય તો આપણને શું થાય 7 માંથી 2 જાય તો કેટલા વધશે 5n બરાબર છે તો આની આપણે ગણતરી અહીંયા કરીએ તો 7 માંથી 2 જાય તો કેટલા વધશે
तो के पांच एन बराबर अहीं केटला छे 61 छे आ चार ने सामे जवा दो 61 अने 4 એટલે કેટલા થશે 65 તો આપણે એને 5 વડે ભાગી નાખીએ તો n બરાબર કેટલા આવશે તો કે 65 ભાગ્યા 5 માટે n બરાબર કેટલા આયા 13 તો આનો 13મા પદે બંને શ્રેણીની અંદર એક પદ સમાન થશે આની અંદર 13મું પદ મૂકો અને જે પદ આવે એ જ આની અંદર 13મું પદ આવે બરાબર છે જો તમે એમ હોય તો અહીંયા મૂકી જો 13 13 સિત્તા 91 91 માંથી 4 જશે તો કેટલા વધશે 91 માઈનસ 4 એટલે 86 તો અહીંયા 87 બરાબર 10 માંથી 1 11 11 માંથી 4 જાય કેટલા વધે 7 અને 87 હવે એ જ વસ્તુ અહીંયા આવે જુઓ 61 છે n બરાબર કેટલા આવે 13 13 2 26 અહીંયા 26 મૂકો તો શું થશે જુઓ 87 તો બંનેની 87 પદ જ આયા બરાબર એટલે કે તમે અહીંયા n બરાબર 13 મૂકવાથી બંનેની અંદર એક જ સરખું પદ આવે છે એને શું કહેવામાં આવે કે n માં પદ સમાન થાય તો 13મું પદ બંને શ્રેણીની અંદર કેવું થશે સરખું થશે ચલો જોઈએ એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ 16 અને 7મું પદ 5મા પદથી 12 જેટલું વધુ હોય બરાબર છે તો એવી સમાંતર શ્રેણી શોધવાની છે જેનું ત્રીજું પદ હવે આપણે અહીંયા જે શરત આપી છે એ પ્રમાણે લખીએ તો આપણે શું કીધું છે જુઓ કે શું કીધું છે જેનું ત્રીજું પદ એ થ્રી એ જેનું ત્રીજું પદ 16 અને જેનું ત્રીજું પદ કેટલું છે 16 છે અને સાતમું પદ એટલે કે એ 7 બરોબર મૂ પદ પાંચમા પદ થી એટલે કે એ 5 જે પાંચમું પદ છે એનાથી 12 વધારે હોય 12 વધુ હોય તો 12 વધુ હોય તો એવી સમાંતર શ્રેણી આપણે શોધવાની છે બરોબર છે તો હવે આપણે આગળ જોઈએ તો આનું આનું સૂત્ર મૂકો તો શું આવશે એ થ્રી તો એ થ્રી બરોબર આપણું સૂત્ર શું હતું એ એન એટલે કે એ થ્રી એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી એટલે કયું પદ છે ત્રીજું તો 3 માઇનસ 1 અને અહીંયા શું આવશે ડી 3 માંથી 1 જાય તો કેટલા આવે 2 આવે તો આપણે શું લખી શકીએ એ થ્રી બરોબર એ પ્લસ 2D આ થઈ ગયું એક બરોબર છે આ આપણે જોઈતું હતું એટલે આટલી વસ્તુ આપણી પાસે આવી હવે બીજી શરત છે શું આપ્યું છે એ 7 અને એ 5 તો આની અંદર તમે સૂત્ર મૂકો તો આપણે શું કરશું તો ચલો જોઈએ જુઓ એ 7 એટલે આપણે શું લખી શકીએ એ પ્લસ 6D બરોબર એ પ્લસ 5 એટલે શું થશે એ પ્લસ 4D અને અહીંયા શું આવશે પ્લસ 12 હવે આને આપણે લખીએ તો શું થાય આમાંથી એ જતો રહે અહીંયાથી એ જાય આ 6D છે આ બાજુ આવે તો 4D તો શું થશે 2D બરોબર અહીંયા કેટલા વધશે તો કે 12 વધ્યા હવે બે વડે ભાગી નાખો તો D બરોબર કેટલા આવે જુઓ 6 આવી ગયા હવે D આવી ગયો A આવી ગયો કોઈ પણ શ્રેણી શોધવી હોય તો તમારે બે વસ્તુ શોધવાની હોય A અને D તો આ D છે એને અહીંયા મૂકો બરોબર છે એવું હોય તો સમીકરણ 1 આપવાનું અને અહીંયા લખો કે સમીકરણ 1 માં ડી બરોબર 6 મૂકતા જો તમે ડી બરોબર 6 મૂકશો તો શું થશે ત્રીજું પદ એ થ્રી બરોબર શું આવશે આપણી પાસે ત્રીજું પદ હતું કેટલું હતું 16 હતું તો અહીંયા લખો 16 બરોબર એ પ્લસ 2 અને ડી એટલે કેટલા તો કે 6 6 દૂને કેટલા થાય 12 થાય સામે જવા દો તો એની કિંમત કેટલી આવશે તો કે એ બરોબર 16 16 માંથી 12 જાય તો 16 માઇનસ 12 એટલે 16 માંથી 12 જશે તો કેટલા વધશે 4 વધ્યા બરાબર તો એની કિંમત કેટલી આવી 4 મળી ગઈ આપણને તો આ રીતે આપણને એ અને ડી મળી જાય હવે આ એ અને ડી ઉપરથી આપણે શ્રેણી લાવી શકીએ આપણે શ્રેણી શોધવાની છે તો આપણે શ્રેણી શોધવા માટેનું શું સૂત્ર હતું યાદ કરો એ એ પ્લસ ડી એ પ્લસ 2D બરાબર છે એ પ્લસ 2D આ રીતનો આપણી પાસે પદ હતું બરોબર છે તો હવે આની અંદર આપણે કિંમત લખીએ તો એ બરાબર કેટલા છે તો કે એ એટલે 4 પછી એ પ્લસ ડી તો આ એ 4 છે અને ડી કેટલા થાય 6 6 ને 4 કેટલા થાય 10 ફરી વાર અહીંયા કેટલા છે એ એ એટલે કેટલા 4 અને 2D એટલે 6 દુને 12 12 ને 4 કેટલા થાય તો કે 16 તો આ રીતે 4 6 6 ના અંતર છે જુઓ 4 10 16 પછી 6 ઉમેરો એટલે કેટલા આવશે 22 પછી 6 ઉમેરો તો 28 આ રીતની તમારે શ્રેણી આવશે તો આ જે શ્રેણી આવી
એ આપણી માગેલી શ્રેણી આવી કે જેનું ત્રીજું પદ 16 હોય અને સાતમું પદ પાંચમા પદ કરતા 12 જેટલું વધારે હોય. જો તમે ત્રીજું પદ જુઓ 16 જ આવશે, જુઓ પહેલું પદ બીજું પદ અને ત્રીજું પદ બરાબર, અને આની અંદર કિંમત મૂકો તો એ તમને ખબર પડે. તો આ રીતે તમારે ગમે ત્યારે શ્રેણી શોધવાની હોય તો એ અને ડી શોધવાનો, અને એ અને ડી શોધવાથી શ્રેણી મળી જશે. ચલો જુઓ ફરી એક દાખલો છે, એની અંદર આપણને એવું કીધું છે કે સમાંતર શ્રેણી 3, 8, 13 આ રીતની ચાલી જાય છે. કયા પદ સુધી જવાનું છે તમારે? 253 માં પદ સુધી. ઓકે, તો કેટલા એન હશે, એન બરોબર કેટલા, એટલે કે કેટલા હું પદ 253 હશે, તો તમારે એન શોધવો પડે. તો તેનું છેલ્લેથી 20મું પદ પહેલા એન શોધો. ધારો કે 50 પદ હોય તો એનાથી છેલ્લેથી 20મું પદ, તો 50 થી આગળ 20મું પદ કયું હોય એ શોધવાનું છે બરોબર છે. તો એ શોધવા માટે આપણે જોઈએ અહીંયા તો શું આવશે, એક શ્રેણી આવશે. એ શ્રેણી આપણે લખીએ પેલા કે કઈ શ્રેણી આપીશ આપણને, તો આપણે આવું આપ્યું છે 3, 8, 13 અને 253 બરોબર છે. તો હવે આપણી પાસે એ બરોબર કેટલા આપ્યા છે, તો કે એની કિંમત કેટલી આપી છે 3, પછી ડી બરોબર કેટલા છે, તો કે 8 - 3, 8 માંથી 3 જાય તો કેટલા વધશે 5, તો ડી ની કિંમત કેટલી આવી 5 આવી. ઓકે, તો એ બરોબર 3 આવ્યા, ડી બરોબર 5 આવ્યા બરોબર છે. હવે આપણને એવું કીધું છે કે આ 253 મું પદ એટલે કે છેલ્લું પદ, છેલ્લા પદ ને શું કહેવામાં આવે, એ એન બરોબર 253, એટલે કે કેટલામું પદ 253 છે, એટલે તમારે શું શોધવાનું હોય, એન શોધવાનું હોય બરોબર. જયારે પણ આવી રીતે પદ શોધવાનું હોય તો આપણી પાસે એક જ સૂત્ર છે, કયું, એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી. હવે આની અંદર ખાલી સૂત્ર મૂકો, જો આ શેનું સૂત્ર છે, તો કે એ એન નું સૂત્ર છે, એ એન બરોબર એ પ્લસ, તો એ એન તો આપણને આપેલો છે, કેટલો આપ્યો છે 253 બરોબર, એ કેટલા આપ્યા છે, તો કે 3 પ્લસ એન માઇનસ 1, એન તો શોધવાનો છે, અને ડી તફાવત કેટલા કેટલાનો છે, તો કે 5-5 નો છે બરોબર છે. આવી રીતે તમે ગણો, આ 3 ને અહીંયા આવવા દો, તો 253 માંથી 3 જશે તો કેટલા આવશે, તો 253 - 3 એટલે 250 બરોબર. અહીંયા હું વધ્યું એન માઇનસ 1 અને 5, આ 5 વડે ભાગી નાખો, તો એન માઇનસ 1 બરોબર 250/5 કરો, 50/5 25 અને અહીં 50. હવે એકને આમ જવા દો, તો એન બરોબર કેટલા આવશે 51, એન બરોબર 51 બરોબર છે, એન બરોબર 51 છે, તો એન બરોબર કેટલા આવ્યા 51 આવ્યા. હવે આ એન 51 છે એટલે કે આપણી પાસે 51 પદ છે. હવે તમને છેલ્લે શું કીધું છે વાંચો, કે સમાંતર શ્રેણીની અંદર છેલ્લેથી 20મું પદ, તો જયારે પણ આવી રીતે છેલ્લેથી કોઈ પણ પદ શોધવાનું હોય ને, તો કેવું હોય કે માનો કે તમને એવું કીધું કે મારી પાસે ચલો 50 પદ છે, 50 છે, હવે એમાં એવું કીધું કે છેલ્લેથી ત્રીજું પદ, તો આપણે શું કરીએ 49, 50 અને 48, તો છેલ્લેથી ત્રીજું પદ કયું થાય, તો 48 થઈ જાય. હવે તમે છેલ્લે 50 પદ હોય ને એમાંથી 3 કાઢ નાખો, તો તમારી પાસે કેટલા પદ વધે 47 પદ વધે, તો 48 નો તો તમારે અભ્યાસ કરવાનો હતો, તો આ પદ ને અભ્યાસ કરવાનો હોય તો શું કરવાનું હોય, એક અમુક વધારે કરવું પડે, તો 47 + 1 એટલે કેટલામું પદ નો આપણે અભ્યાસ કરવાનો થાય 48મું. એટલે ગમે ત્યારે તમે આવી રીતે કરશો તો તમને ખ્યાલ આવશે કે આપણે જે છેલ્લું પદ આપ્યું હોય એને બાદ કરીને પ્લસ કરવાનું. જોઈએ કેવી રીતે, તો અહીંયા હું આપ્યું છે 51 પદ છે. હવે તમને એવું કીધું છે છેલ્લેથી કેટલામું પદ છે 20મું પદ, છેલ્લેથી 20મું પદ છે, તો છેલ્લેથી 20મું પદ શોધવું હોય તો શું આવશે, તો આપણી પાસે કુલ કેટલા પદ હતા 51, એમાંથી 20 કાઢ નાખવાના અને પછી પાછો પ્લસ 1 કરવાનો, 51 - 20 + 1 બરાબર. આવી કઈ એ શા માટે, તો જે પદનો તમારે 20મા પદનો અભ્યાસ કરવો હોય તો તમે કાઢી નાખ્યો અને પ્લસ 1 ઉમેરો એટલે એ જ પદનો અભ્યાસ થાય બરાબર. તો શું કરશો, 51 ને કેટલા થયા 52, 52 માંથી જો તમે 20 કાઢી નાખો તો કેટલા વધશે 32, તો તમારે 32મું કયું પદ છે ને એ શોધવાનું છે બરાબર છે. તમને એવું કીધું જો છેલ્લેથી 20મું પદ શોધો એટલે કે 32મું પદ શોધવાનું. ફરી આપણું સૂત્ર યાદ કરો, એ એન બરોબર એ પ્લસ એન માઇનસ 1 અને ઇન્ટુ ડી, છેલ્લેથી 32મું પદ એટલે એન ની જગ્યાએ બધી 32 લખો, બાકી તો બધું આપણી પાસે છે. આ જે શ્રેણી છે એમાં તો એ અને ડી તો આપેલા જ છે, તો એ એટલે કેટલા છે, તો કે 3 છે,
प्लस एन एटले केटला तो के 32 माइनस 1 अने डी केटला केटला नो डिफरेंस छे तो के 5 5 नो बराबर हवे जोई लो अहीं 3 32 માંથી 1 જાય તો કેટલા વધશે 31 અને ગુણ્યા 5 31 5 155 અને 3 5 1 5 5 તરી 15 155 ને 3 એટલે કેટલા થશે 158 તો આનું જે 32 મુ પદ છે 32 મુ પદ કેટલું થશે 158 તો તમારે જ્યારે પણ આવી રીતે હોય તો પેલા કુલ શોધવાના આ કુલ કેટલા પદ છે તો કે આ કુલ 51 પદ છે આ 51 મુ પદ આટલું છે પણ તમારે કે 51 મુ પદ નથી શોધવાનું તમારે છેલ્લેથી 20 મુ પદ શોધવું છે તો 51 માંથી 20 બાદ કર દો એટલે જે તમારે જે છેલ્લેથી 20મો પદ શોધવાનો હતો એ તો તમે બાદ કરી નાખ્યો પ્લસ 1 કરો એટલે 20મો પદનો અભ્યાસ થાય તો 20મો પદ કયું હશે 32 અને એ કેટલામો હશે 158 ચલો જુઓ એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો કેટલો છે 24 છે તમને અલગ અલગ પદ આપ્યા છે જુઓ ચોથું પદ અહીંયા હું આપ્યું છે જુઓ પેલા તમને એવું કીધું છે કે ચોથું પદ આપેલું છે તો એ 4 અને આઠમું પદ તો એ 8 આનો સરવાળો આવ્યો છે 24 બરાબર છે આ એક વસ્તુ થઈ હવે બાજુમાં બીજી વસ્તુ બી આપી છે અને છઠ્ઠા પદમાં તો એ 6 અને દસમા પદનો સરવાળો એ 10 બરાબર કેટલા આવશે તો કે 44 છે થઈ ગયું હવે આને તમે ગણતરી કરો એટલે તમને એ અને ડી જો ગમે ત્યારે સમાંતર શ્રેણી શોધવી હોય તો એ અને ડી લાવવો પડે આમાં આગળના ત્રણ પદ કીધા છે એટલે એ પ્લસ ડી અને એ પ્લસ ટુ ડી તો એ અને ડી લાવવો પડે તો આને સોલ્વ કરો જો ચોથું પદ હોય તો એને તમે કેવી રીતે લખી શકો એ પ્લસ થ્રી ડી આઠમું પદ હોય તો કેવી રીતે એક ઓછું એટલે એ પ્લસ 7 ડી બરાબર કેટલા થશે 24 એ અને એ 2a 7 અને 3 એટલે 10 ડી બરાબર કેટલા થશે 24 આમાંથી કોમન કાઢો એટલે એ પછી 5d અને કેટલા થશે 12 સમીકરણ શું આવશે 1 એ રીતે અહીંયા છઠ્ઠું છે તો a પ્લસ 5d 6 હોય તો n માઇનસ 1 એટલે 6 માઇનસ 1 એટલે 5d લખાય અહીંયા 10 છે તો અહીંયા લખાય a પ્લસ 9d બરાબર કેટલા છે 44 a અને a એટલે કેટલા થાય 2a 5d 9d 14d બરોબર 44 હવે આમાંથી બે કોમન કાઢના એટલે કેટલા આવશે a પ્લસ 7d બરોબર 22 સમીકરણ 2 હવે અહીંયા પણ a પ્લસ 5d છે અને અહીંયા a પ્લસ 7d છે તો a ઉડી જાય 1 અને 2 ની બાદબાકી કરી આપે તો શું કરશું 1 માઇનસ 2 એક અને બે ની બાદબાકી કરી આપણે સમીકરણ 1 અને 2 ની બાદબાકી કરતા તો આપણે સમીકરણ 1 અને 2 ની બાદબાકી કરો તો આવશે આ મોટું છે એને ઉપર રાખીએ એ પ્લસ 7d બરોબર 22 અને અહીંયા શું છે તો એ પ્લસ 5d બરોબર 12 માઇનસ માઇનસ આ એ ઉડી જશે 7 માંથી 5 જાય તો 2d 22 માંથી 12 જાય તો 10 d બરોબર કેટલા થશે 5 તો d ની કિંમત કેટલી આવી 5 આવી હવે આ જે d ની કિંમત છે ને એને સમીકરણ 1 અથવા 2 માં મૂકી દો તો સમીકરણ 1 માં મૂકતા શું આવશે સમીકરણ 1 માં મૂકો તો d ની કિંમત a પ્લસ 5 d ની કિંમત કેટલી 5 બરાબર કેટલા આવશે 12 પાયો પાયો 25 તો 12 માઇનસ 25 એટલે કેટલા આવશે તો કે માઇનસ 13 તો d ની કિંમત કેટલી આવી a ની કિંમત માઇનસ 13 આવી અને d ની કિંમત કેટલી આવી 5 આવી હવે તમને ત્રણ પદ શોધવાના કીધા છે a a પ્લસ d અને a પ્લસ 2d બરાબર છે a a પ્લસ d અને a પ્લસ 2d થઈ ગયું ને હવે આની અંદર ત્રણ ની અંદર કિંમત મૂકો તો a એટલે કેટલા માઇનસ 13 માઇનસ 13 પ્લસ 5 તો 13 માંથી 5 જાય કેટલા વધશે તો કે માઇનસ 8 અને એમાંથી પાછા d 5 છે અહીંયા મૂકો તો શું આવશે a એટલે કેટલા તો કે માઇનસ 13 અને 5 દુને 10 એટલે કેટલા આવશે માઇનસ 3 તો 5 5 નો ડિફરન્સ છે બરાબર છે અને આ ચડતા ક્રમમાં છે એટલે માઇનસ 13 નાના હોય એનાથી માઇનસ 8 મોટા માઇનસ 3 એટલે 5 5 તો આ પેલા ત્રણ પદ થઈ ગયા માઇનસ 13 બીજું માઇનસ 8 અને પછી માઇનસ 3 તો આપણે સર્વ પ્રથમ ત્રણ પદ જ શોધવાના કીધા હતા તો આ ત્રણ પદ આપણે આ સમાંતર શ્રેણીના થઈ જશે